साबरकांठा जिल्लाना प्रांतिज खाते भाजप जिल्ला प्रमुख जेडी पटेलना हस्ते 31.20 लाखना खर्चे तैयार थयेल सांपनुं लोकार्पण करवामां आव्युं। સરકાર દ્વારા 14માં નાણાપંચની યોજના 2019-20 અંતર્ગત રૂપિયા 31.20 લાખની ગ્રાન્ટમાંથી પ્રાંતિજ નગરપાલિકા વિસ્તારના ભાંખરિયા ખાતે વોટર વર્કર્સ 12.50 લાખ પાણીની ક્ષમતા ધરાવતા સંપનું લોકાર્પણ સાબરકાંઠા ભાજપના જિલ્લા પ્રમુખ જેડી પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું। તો આ પ્રસંગે પ્રભારી કલ્પિતભાઈ દવે, પૂર્વ શિક્ષણમંત્રી જયસિંહ ચૌહાણ, નગરપાલિકાના પ્રમુખ દીપકભાઈ કડિયા, નગરપાલિકાના બંધકામ સમિતિના ચેરમેન રાજેશભાઈ ટેકવાણી, પાણી પુરવઠાના ચેરમેન શિલ્પાબેન મકવાણા, નગરપાલિકાના ચીફ ઓફિસર ઉર્મિલાબેન સુમિશ્રા, પ્રાંતિજ ભાજપ સહિત પ્રમુખ નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ સહિતના કોર્પોરેટરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા। તો પાણીનો સંપ બનતા આ વિસ્તારના રહીશોને પાણીની સમસ્યાથી છુટકારો મળશે। જીલ રાવલ, ZSTV, પ્રાંતિજ। નગરપાલિકામાં આજે સવારે નગરપાલિકાના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના કર્મચારીશ્રીઓ, અમારા સંગઠનના સૌ પદાધિકારીઓ સાથે રહી અને સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી છે। શહેરમાં વરસાદની મોન્સૂન પહેલાં શહેર સ્વચ્છ થાય જેના કારણે આગામી ચોમાસા દિવસની અંદર પાણીજન્ય રોગો ઓછા થાય એ રીતે સરકારનું આ એક અભિયાન દરેક નગરપાલિકાઓમાં શરૂ કરવામાં આવ્યું છે અને એને આજે ટોકન રૂપે હિંમતનગરમાંથી શરૂ કરવામાં આવ્યું છે અને એકાદ મહિના સુધી આ અભિયાન ચાલશે અને હિંમતનગરને પ્રાંતિજ નગરપાલિકાના શહેરી વિસ્તારને સ્વચ્છ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે। સાથે સાથે આજે પાણીના સંગ્રહ માટેના સંપનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું। અત્યારે હિંમતનગર પ્રાંતિજ નગરપાલિકાની અંદર લગભગ જે કેપેસિટી પાણીની છે એ દરેક ઘરે દરરોજે દરરોજ પાણી આપી શકાય એટલી પૂર્ણ થઈ છે। ક્યાંક ટેકનિકલ ખામીઓના કારણે કોઈ દિવસે પાણીની વ્યવસ્થા માટે અગવડ પડતી હશે પણ એનું પણ તાત્કાલિક સોલ્યુશન થાય એ માટે કર્મચારીઓને જાણ કરવામાં આવી છે। ભવિષ્યમાં સારી ક્વોલિટીનું પાણી પ્રાંતિજ શહેરને મળે એ માટે બોખની અંદર એક કૂવો કરી અને કૂવામાંથી 150 TDS જેવી ગુણવત્તાવાળું પાણી મળે એ માટેનો એક નવું આયોજન દરખાસ્ત કરી અને સરકારમાં મોકલી આપવાની પણ આજે વિશેષ રીતે જાણ કરવામાં આવી છે। સરકાર પણ ગુજરાતની અંદર નગરપાલિકાઓમાં પાણીની વ્યવસ્થા માટે ગમે તેટલા ખર્ચ થાય એ કરવા માટે તૈયાર છે અને લગભગ એ ભાગરૂપે ગઈકાલે GUDCની મિટિંગની અંદર 8 નગરપાલિકાઓ